આ રોજની ટેવ પડી જશે ઓને શું કરવાનું જોજો. આ વથાઈ લઈ જાય છે તે રોજ વેકન્ડ પોયલા પાડીને જાય છે. એટલે તારા ઘેર ઉકેલો બનાય કે અમુ શું કરવાનું શિયો તો લ્યા વેકણાય ખબર પાડું. આ જોજો આ શું કરવાનું. હું હમણાં વહેલા ઉઠવા કીધું દાંતણ કરું શાંતિથી અને વહેલા હું રોમાયણ કરવી પડશે ઓના નોમની. શું જલ્યા આ જોને મારા ઓલે દૂધ ના ખાતા હોય આ મારા ઓલે રાખી હોય વૈકણ સોન પાણી જવાનું જો કે દાડા ઉગીશું ઓનું શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. એક વખત હાથમાં આવો તને ખબર પડે. હવે વથાણ રાખવું ભૂલી જશો કે નહીં. જોજો ઘર આગળ મોટો શેવડો મોટો પોદરો પાડે દૂધ ઈવન ખાવાનું પગાર ઈવન લેવાનું અને પોયલા તખાજીના ઘેર કરવાના જો કે દા લાખો નાટકનો મેલ્યો. આ હું નાટક જલ્યા તખાજીને હેરાન કરવાના. આનો નાટક લે આ વેલા દાંતણની ચીરી હજુ કરી નહીં અને તમારા નામની લોકાઈ કરવી પડે છે તખાજીને. આમાં તને ટેવ પડી જઈ અમારે વેલા કોક ના આગળ ઝઘડો ના કરે ને તો તને ચેન નહીં પડતું. અલે મારા તો નહીં ઝઘડા કરવા પણ તમારા જેવા કૂતરા રહ્યા ને એરા ઝઘડા કરવા આવે છે તખાજીના હોમાં. આ કૂતરા જેવો તો તું હોય કૂતરા કણ કીધું લે એ વધારે માથાકૂટ ના કર નાખ પછી ઝઘડો થાય પછી. માથાકૂટ તો તમે કરો જોકું વહીથી મોહણોમાં વૈકણ રહ્યા વગર. આ તું હોય પડી રહ્યો એવો માણસ જેવો ને તો આખા મેલામ શાંતિ થઈ જાય. તખાજીનું ઘર પેલા આવે છે પછી તમારું આવે છે. પેલવા થઈને જવા રાખો પેલવા થઈને બેસો લઈ દો વાથાઈ નહીં લઈ જવાની હોય. આ નાકામ સી એ જ લોચા હે તાણે. આ નાકામ શું એટલા જ હેરાન કરો છો. આ જોજે તારી ભેંસને પોયલો પાડ્યો છે. એટલે તું લોકોને હેરાન કરે. પેલા જો તારા ભેંસને પોયલો પાડ્યો છે. આ તને ખબર હે મારી ભેંસનો પોયલો હોય. આ તારી ભેંસે જ આવડો મોટો પોયલો પાડે. એટલે હું જતો હોય ને વથાઈને તો મને ખબર ના હોય મારી ભેંસને પોયલો પાડ્યો કે નહીં. ઓહો તમને તો ખબર હોય પણ લઈ જતા જોડ આવે છે એટલે હોય કે પડી રાત તખોજી વાળીને નખ્યાવશી. ડોળા ફોડીને જો હોય નામ લખેલું અમારું ઉપર. એટલે મારા ડોળા નહીં લે. આ ડોળા નહીં મને દેખાય છે પોયલો જ છે ભેંસનો. અલ્યા મારું ના હોય તો મારા ડોહાનું તો નામ તો હોય કે પોયલા ઉપર. મને તારો શો પોયલો કીધો છે ભેંસનો કીધો છે. આજે તું નક્કી એવું છે ને કર્યું કે મારી ભેંસનો પોયલો હોય. હા તારી ભેંસનો પોયલો વાથા લઈ જતો ને કાલે તે લઈ જો કાલનો પોયલો હાલે હવારનો છે તે હવારે તો આવ્યો નહીં હું હોય. હા જો કે આયા ના હોય એવું કરે રોજ વાથાઈને જોઈને પાછા લઈ જાય હાલ ને હાલ લઈ જાય જબ્બામાં લઈ જાય. અલ્યા હું નો લઈ જાઉં હું તો આજ બેસ્યો છોડે જ નહીં. સૌલે છોડી નહીં એટલા તાણે તોતાના ભેંસનો પોયલો કનો છે ગમે તે પૂછું તો પછી હારું હેડ ઓન કર પરમાં ઉઠ્યો દારો બગાડ્યો. હેડ કે ના કમરા ઢોલ મેલે હમણાં દાંતણ હંગાતી આઈ જો એક જ જો કે આ ઓછા નહીં હેરાન કરવા તો માગે છે તખાજીને. આ પોયલો જેની ભેંસને પાડ્યો ને એને પકડવો તો પડશે જ ગમે તે કરીને પાડવો પડશે. આ કુંવર કે મારી ભેંસ નહીં લઈ જો તો તાણા પોયલો કને કર્યો. હા વેલા ગામમાં જઈને આવ્યો ને ઓટો મારીને આવ્યો કોક કીધું સમાચાર હોય ને હારા ખોટા તો જાણવા મળે. એ બદેલા ઓય તાર બકરી વાથે નાખી દી લે. એટલે મારી બકરીને તારે જરૂર છે લે. આ તાર બકરીને જો પોયલો પાડે છે. એ મૂર્ખા બુદ્ધિ સકા નહીં. અરે આ બકરીનો પોયલો છે કે ભેંસનો પોયલો છે લે. તારી બકરી વાથે જતી કે નથી જાય એમ કે. એટલે મૂર્ખા જેવી વાત કરે છે કે તું ખબર પડે છે કે નહીં પડતી બકરી પોયલો પાડે લે. પોયલો પાડે આટલી બધી જિંદગી છો કાઢી હતી વર જતો રહ્યો આમનો આમ તો ઊંઝામાં નહીં બકરી પાપડી ખાઈ જાય તો. અલ્યા મૂર્ખા પાપડી ખાઈ જાય કે ગમે તે ખાઈ જાય બકરી પોયલો ના પાડે બુદ્ધિ શકે નહીં. એ બધું બનો કાઢ્યા વગર કે બકરી વથે નીકળી તે નથી નીકળી. અલ્યા તખાજી બકરી નહીં નીકળી મારી ખબર પડે છે કે નહીં પડતી કીધું તો ખરા. અલ્યા બકરી નીકળી તે નથી નીકળી. અલ્યા બકરો મારા છે ભેંસો બીજો છે પોયલો તો જો મૂર્ખા હતા વેલા હું કોકનો દાળો બગાડે છે. એ બદેવા દાળો નહીં બગાડતો દાળો તો તખાજીનો બગાડ્યો છે તમે બધોઈ. એટલે કને બગાડે એમ કે કુંવરી આવ્યો તો વેલા એને બગાડ્યો અમે તું આવ્યો આ ગુડોનો. અલ્યા પણ ખબર તો પડે કે ના પડે ભેંસનો પોયલો ને બકરીનો પોયલો હોય ને
કે લેડીઓ કરે બકરી એમ કે હારું હેડ વન કર આ કોકનો દાળો બગાડે નહીં ને કશું બે મિલ છે લમણોમાં એ કઈ દોત નહીં ને દાંતણ ચાપવાનું હજી કોઈને તાકાત છે કોઈની તાકાત છે તખાજીને ખાલી ઓગરી ડાળા અમે સોનો મોનો રવા દે કે નાકા કૂચો કરેલો માથા પર દાંતણનો દોટ પડી ગયો તો હેડ આમ સોની મની તખાજીના દોત પાડવા વાળા તો હજી કોઈ પેદા નહીં થયા ખાલી આ પોયલા વાળો હાથમાં આવી જાય તાણી ની ખબર છે એના બધા દોત પાડી નાખવા છે આ બળદેવો ઓછો નહીં પણ મિયા ભૂલ તો કરી જ છે બકરી લેડીઓ પાડે કોઈ પોયલો તો ના જ કરે વાત તો સાચી છે બળદેવાની કશો વાંધો નહીં આ ગમે તેને ભેંસને પોયલો પાડે છે એને પકડો તો પડશે જ ઓનો ન્યાય તો આજ લેવાનો જ છે ગમે તે જ ના હોય ગમે તે પોયલો લેવા તો હોય અભિષેક આજ આખો દાડો હોય બેહી રહેવું હોયથી ઊભું થવું નહીં ગમે તે આવશે તો ખરા કા ઓનો ન્યાય તો લીધા વગર મેળવાનો નહીં આજે રસ્તા વચ્ચો વચ મોતો ડાર્યો ના હોય તો એકાંત તારની વાર જ મળી દઉં તમને રસ્તા વચ્ચે મોચો ટારી ઊંઘ્યા છો લોબા થયા છો એટલે તને કોઈ નડું છું નરો જ કે વચ્ચે ઊંઘ્યા તો હાવ ને નરો અરે તમે આખા ગામનો નડો છો ના હોય તો આઘરા જોકે હોયથી હું નરો છું લે ઓવા એટલે આ તખા તારા કદી ડખા જતા જ નહીં લે અરે ડખાના ડખા હજી તમે જોયા નહીં જેનો ડખો થાય ને એદાર ખબર પડશે પછી વખો આવશે તમારે આમાં બક્કન તો કાયનો તને તો જોયેલો જ છે એ વધારાની ગરમી કર્યા વગર નથી હેડવાનું કર પણ હોભર હું કહું છું તારા ઊંટવા થઈને નીકળ્યો તો એ તારા હું કોમ છે કોઈ કોમ તારો ઊંટવા થઈને નીકળ્યો તો કે નતો નીકળ્યો એમ કે પણ તારા હું કોમ છે એમ કે મને પેલા તારો ઊંટ નીકળ્યો તો કે નતો નીકળ્યો એટલું મને કે ને અરે લારીનું કોમ હોય તો નેકરાય સમ હા હું પકડાઈ ગયો ચોરાસાલ આ જો કે ભારો ઈવન કરવાનો લારીનો હનો એટલે હનો ચોલ્યા હું એવું કર્યું તારા ઈ કે તારા ઊંટને પોયલો પાડ્યો છે બરધ્યા ખબર પડા કે નહીં પડતી ના તમને જ ખબર પડે શિકાર શો જિંદગી કાઢી હતી તો ના અમે તો શકન જિંદગી કાઢીએ અમને ખબર જ નહીં હોય ઘરના બાર કદી નીકળ્યો કે નહીં નીકળ્યો ના અમે તો ઘરમાં છેલ્લા ખંડમાં ઊંઘી રહીએ છીએ આ ઊંટને પોલ્યો પારે એમ ઓવા તારા ઊંટને પોયલો પાડ્યો ઓનો ન્યાય આલી દે નકા ઓથી જીવતો નહીં જાય હાજો નહીં જાવ તો તખા તારું મગજ ખરું ને જણા છોકરો જેવું છે હો એ બધું મારા હોભરું નહીં તારો ઊંટવા થઈને નીકળ્યો તો અને આ પોદરો પાડ્યો છે ના હોય તો ટોપીમાં ભરીને ઘેર લઈ જા એટલે બીજોનો પોદરો મારે ટોપીમાં ભરવાનો એક મેલન તો હમણાં દોત નહીં રે મોઢામાં ઓહો જોક હજી દાંતણ કર્યું છે ચાટ પીધો છે તમે લાફા મેલશો તમે મને હું જોઈ લાગે રહું તખાજી તમે માર માગી રહ્યા લાગો છો હો એટલે કોઈ માર ખાવા હોય બસ રસ્તા વચ્ચે નહીં બેહી રહ્યા એટલે એવા તો એમ કેટલા એમ નહીં સમજવાનો કે તમારું બાયનો છે એટલે આડો મોચો કઈને હુઈ જઈએ અરે આડો નહીં કાલે વાયકન ફેન્સિંગ માર દેવાની છે લારી મેલ્યો સીધો મોચો બાચો એ ઉલાળણ કરી કીધી લે તમે કે કોઈ બીજાને તો નહીં કેતો હોય કે આ તું ટોપીમાં પોયલો ભરી જા તારા ઊંટનો જ છે અમાર સીધો મુઢા ગહી દે હમણાં પોયલો ને બોયલો તો તન પછી આ કોને પાડે એમ કેજે એ પેલા બારું એટલે મારા હો ગિલાબાનું કને પારે એ તારા હોગી લાવવું પડશે તારો ઊંટમાં થઈને નીકળ્યો તો એને જ પાડે હોય કા મને કોઈ નોકરી નહીં રાખીતી હો તે તારા હોગી લાવવું પડશે તો પછી તારા પોયલો તારા ઊંટને જ પાડ્યો છે તું લઈ રાખીને જા. બોલ કનું બોલવું ને હું કેવું એ તને બોલું છું તને બીજું કોઈ દેખાય છે આજુબાજુ ઓગરી લોબી ના કરતો હો અને તું શું કરે તાર હાથ લબો કરે ભાઈ છે નાખ્યો એ વધારાની ગરમી કરે તારા નહીં કદી ટકા ડખા નહીં જતા હો નહીં તારો ઊંટ રહ્યો એ લેબડો ખાઈ ગયો વધારે તો પોયલો પાડે લેબડો તો રોજ ખાય છે બરધ્યા તું મગજ મારું ખરાબ કરી નાખે છે મને જવા દે આ શિકાર છે રીતનો માણસ છે ને અને મગજ જ નહીં બોલો અમુક આનું શું કરવાનું ઊંટ ગરડો પાર મને કે તારો ઊંટ જ પોયલો પાડી ગયો હો આનું હું કરું ને ઓના ડખા કદી તખાના જતા નહીં હા પોયલા વાળો નીકળ્યો ને હજુ કોઈ જોર પકડાતો નહીં આ જીઓ ખોળ કરી ગયો છે અને એક વખત પકડાઈ જાય ને તો પછી એને ખબર પાડું કા તખોજી હું છીએ એટલા તખાજીને ભાડે નહીં આજે તખોજી હવાલો ના કાયા થયેલા શું આ પોયલો તાર ડોશીને પાડ્યો છે અને તકા ચી રીતના માં ડોસીને પોયલો પાડે કે છે
અરે ટોકરમાં ભરી જતી હોય અને પડી ગયો હોય તો તું લઈ જવાનું કર હેડ. અલ્યા હું ન લઈ જાઉં પણ સમ તને ખબર નહીં મારે બેઠો શું ઘેર શાણ કાઢ નાખી લે. શું જ નહીં લે કાઢી નાખી બોનો કાઢશો નહીં રમણ હો, મને ખબર છે. જ્યાં મારે સિલા ચેક કરીએ જાય હચુકલી કાઢ નાખી. અમૂટી કાઢી નાખી તો આ પોયલાનો ચોર નહીં પકડાતો, શું ખોળ કરી જો છે. એટલે તે બધાને પૂછ્યું હોય કણ અરે આખા ગામને પૂછ્યું, એકોને બાકી નહીં મળ્યા, પણ કોઈને એમ ના કીધું કે મારી ભેંસને પોયલો પાડ્યો છે. લખાજી તમે વેમીલા છો યાર સામને વેમી ગોધું દારો ઉગન પેલા ઝઘડાના મૂળ ઉગો છો સમ તાણે રાતે બે કે નીકળે ને પોણી વાળવા હા. આ તમે બેઠો કાયા પાડ્યા હા. ઓય ગાય બેઠી હતી ને હળાઈ એને પોયલો કર્યો છે હા. તાણે અને યાર મને એમ ના આવતો હોય ને તો પેલા જોઈ પેલા વીરમાન હતા ને બે હીરાઈ પેલ બાજુ એવું છે. ઓહ અલ્યા મેં તો આખા ગામમાં પૂછ્યું પણ કોઈને ના કીધું. એ ભાઈ ઓની બેસેનો હોય તો મને કહે વાત તો સાચી હે. હું તો સવારે ઉઠ્યો ને દાંતણ લઈને એટલે મેં કીધું ગમે તે કોક વહેલા ભેંસ લઈને જીવ હોય તો એ પોયલો પાડ્યો હોય. રમણલાલ હા. હું પોયલાની બીક જ હું ભેંસો નહીં રાખતો. મને હે ને આ પોયલાની બહુ એલર્જી પાછી. એ ના હોય તો તમે બાદ જતા હોય તો ઉકેલ આમ નાખતા જજો કા. ઓહ હું નાખી જાઉં તારા બારામ પડે તો તું જ નાખે ખેંચ આ મારવા વર્ષે જો કે રમણીઓ ને બમણીઓ ઓછા છે, કશું ઓછા નહીં યાર. તો અમારો પોયલો રે ને મારે જ નાખ્યા ઉપર છે. મુયા જોયા જોણા વિના લડાઈઓ કરવા મળ્યો તો સારું કહેવાય શું કે મને ડફણું બફણું ના મેલ્યું ને કાતો અરે તો ગમે તે કાલી જ દે પાછો. ના હોય તો હું મારો જ નાખ્યા ઉપર છે. હા આ ગાયા શિકાર સેબાથી આવી છે ને સેવાનું પાણી જતી રહે પોયલો. આ તો સારું થયું રમણીઓ આવે તે કીધું ને કે હજી 2-4 જણો પૂછોત અને લાકડે પાછી લડાઈએ થોત, પણ આ તો હોય કીધું તે સારું કર્યું. ના હોય તો હમણાં નખ્યા ઉપર શેડો. જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.